વાત કરી સુરતના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદી માહોલને કારણે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા હતા। માંગરોળ, ઉમરપાડા, ઓલપાડા તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેથી રવિ પાકની તૈયારીઓ કરવા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે। ત્યારે છૂટાછવાયા વરસાદને પગલે પવનની ગતિમાં પણ વધારો થયો હતો અને તેમજ ઓલપાડ તાલુકામાં માવઠાની ભારે અસર જોવા મળી હતી। ઓલપાડ સુરત રોડ પર વીજપોલ તેમજ વૃક્ષો ધરાશયી થતા જોવા મળ્યા હતા। લઈને જે રીતે હવા સાથે જે વરસાદ વરસ્યો હતો એના લઈને સુરત ઓલપાડ રસ્તો જે છે એ રસ્તાની ઉપર જે ઝાડો આવેલા ઝાડો પર પડી ગયા હતા। આજુબાજુ નાના મોટા ઝૂંપડાઓ હતા ઉડીને રોડ પર આવી ગયા હતા, એને લીધે રસ્તો બંધ પડી ગયો હતો। પણ હવાની તીવ્રતા એટલી બધી હતી કે જેને લોખંડના જે વીજ પોલ હતા એ પોલ પર વાંકાવડીને રસ્તા પર આવી ગયા હતા। સવારથી લઈને આરએનબી વિભાગ અને અમારો ડીજીવીસીએલ વિભાગ અને સાથે સાથે તમામ સરકારી તંત્ર કામે લાગી ગયું છે।